મનમાં વિચાર આવ્યો કે લાય લાય બાપ આ કંટીનું પડ્યું છે, ટાઢું પાણીનું માટલું છે કે ઘૂંટડો પાણી પીને ધરણા દળવા બેવું કે અંધા તો બાપ મારી જીવું ધરણા દળવા બેઠી. ધરણા દળતી દળતી ગામની માલિકો નજર પડે, ગામની માલિકો નજર પડે તો બાપ કાખમાં કંડિયો ને હાથમાં હાવણો દાદો જેત્યો હાલ્યો આવો કહેવાય ગયા. બળજીલો કાખમાં કંડિયો હાથમાં હાવણો દિલો કાખમાં કંડિયો જેન હાથમાં હાવણો જીન ડગમગતો જીન દાદો જેત્યો હાલ્યો આવાય. જુએ જતા દાદાના જોયે અને દાદા જેત્યાને પૂછ્યું કે હે દાદા આ ઘર કોના છે કે? તેથી દાદા જેત્યાએ કીધું દીકરે પાણી પીને કોઈના ઘર પૂછાય નહીં. હે કે પાણી પીને કોઈના ઘર પૂછાય નહીં. આ તો મારા જેત્યા રૂખીના ઘર છે, જેત્યા ભંગ્યાના ઘર કહેવાય કે. કોઈ ખાતો જીર મારી જીવબા વાઘરાને જો ને બેઠી હોય, કોઈ મારી ઉડવાની આવ્યા વરની દેવી જો ન લખાણ્યા હોય, પણ કદાચ કોઈ ભુવાના ખાતો જીવણી હોય, કોઈ મારા વાગેલા કળ ખાતો જો કદાચ મારી જીવબા વાઘરાણ હોય, મારી જીવબા વેડવણ હોય, બીના લટના શોક ચાર ઘડી બાપ મારી જીવણી છુપાઈને હો. જીવણી ને તો એક દાન બોલાવવાની એકવી દાન જવાબ ભરે એ જીવણી છે. કદાચ માથા દુઃખ પડ્યું હોય, મોળી ડુબળી દશા હોય, મોળી વેળા હોય, ડુબળી દશા હોય, અને એ ડુબળી વેળાએ જો કદાચ મારી જીવને એક દાન બોલાવો ને એક વિધાન જવાબ ન ભરે ને તો બાપ મારી જીવબા વેડવાના એમ કહેવાય કે એની કમાણીમાં ખોટ પડી, એની મેલડીમાં ખોટ પડી કહેવાય ગયા. દાદા જેતિયા જો ન શું કહેવા લાગો, સાંભળ ન દીકરે મારી જો ન બેગડ્યા વાતો. હે દીકરી જેવું તારું ગામ છે, જઈ તારી નાયક છે, કોની દીકરી શું કે? દાદા જેવું મારું નામ છે, વેડવણ અમારી નાયક છે, અને દાદા ડોહમલ ની હું દીકરી શું કે? ઓહો દાદા હવે મને આ ડંગરની માલિપા મને જીવું ને કોઈ હંગરશે નહીં, મને જીવું ને કોઈ રાખશે નહીં. આ એનું રોવન રુદન આવે છે કે દીકરી એ જીવું કે રોઈશ નહીં, કદાચ તન ડંગાની માલિકો કોઈ રાખશે નહીં તો દાદો જેત્યો બેઠો, દાદો જેત્યો તને મૂકવા આવું કે. પડતા તો મને દાદા ડોમલ ના ડંગાની માલી પા ખબર્યો પડ્યા. મારી જીવબા વેળવણ જો નો વટલાણી, મારી જીવું જો ન એક દાણો જો નો વટલાણી. ઓહો મારી જીવું વટલાણી, મારી જીવબા વાકરા વેટલાણી કે દાદો જ્યાં લઈને વેડવાના ડંગાની માલિકો જઈને, વેડવાના ડંગાની માલિકો જઈને દાદા ડોમલ ને પૂછક, દાદા ડોમલ બાપ જેવું થી કે ભૂલથી પાણી પીવાઈ ગયું છે કે? તેથી પણ દાદા રાય મલ પૂછ બાર મલ ન બાર મલ પૂછ દાદા
મારો ડોમલ પૂછાઈ ગયા ન હોવા હોય વેડવાઈ ની નાઈત નો હોવા હો વેડવાઈ ની નાઈત શું કેવા લાગાય હવા હો વેડવાની નાઈત કેવા લાગી કે દાદા હવે આ દીકરીના ડંગામાં રખાય નહીં આ દીકરીને કે હવે ડંગાની માલિકો રખાય નહીં તો હવે કે જીવનો હોપડી જાત્યાનો હોપડી કરી દો કે તેથી જાત્યાનો હોપડી કરવાની વાત આવી તેથી તો બાપ મારી જીવું રોવા મંડી અને દાડ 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 જીને મોતી જેવા આહુડા પડવા મંડ્યા ઓહો મારે મને જાત્યાનો હોપડી તો કરશે પણ જદી જદી મારો માથો દુખ પડશે દુબળી દશા આવશે મોળી વેળા આવશે તેથી મારો પિયરિયો કોણ બનશે કે મારી જોન વાતું સાંભળ નો મારી વાતું જોન દાદા ડોમલી ને સાંભળ લાગ જેવો સાંભળ સાંભળ બાપ મારા દાદા ડોમલી ની વાત સાંભળ કે જદી જદી તને માથા દુખ પડે દીવડી દેશે આવન મોળી વેળા આવન તેથી બાપ મારા દાદા ડોમલી મેલડી ને સાંભળ જે તારા મેલડી આઈને દુઃખનો ભાંગી ભૂકો કરશે તારા દુખણા લેવા મેલડી આવશે કે સુંદરી મંગાવું સુંદરીના કાપડા જો તો કદાચ તને મેલડી આપું મેલડીને સાંભળ અને મેલડી આવી જો તારા કામ ન કરે તો દાદા ડોમલી મેલડીમાં ભક્તિમાં ખોટ પડી જાય કે દાદા જ્યાંથી જીવું ન લે હાલ્યા નીકળા દિલ દાદા જ્યાંથી ગયા ને જીવું ન લે હાલે નીકળો જીવું શું કેવા જો ન લગાય દાદા દાદા જ્યાંથી કે તમે ઘરે જાઓ હું આવું છું કે બાપ દાદા જ્યાં ઘરે ગયો જેવું મનમાં વિચાર કરે કે દાદા ડોમલે મેલડી મને હોપડી કરી છે અને હાચી આપી છે મને ખાતરી શું પડે કે તેથી સિમની માલિપા તેથી એમ કહેવાય કે હવામાન ફૂલીનો હાથરો કર્યો 52 બાગની સુંદરી જે હતી ને એ 52 બાગની સુંદરી હતી જેવો મનમાં વિચાર કર્યો કે હે મેલડી જો કદાચ મને દાદા ડોમલે મેલડી હાસી હોપણી કરી હોય આ હવામાન હુલીનો હાથરો કરું 52 બાગની સુંદરી આય પાથરું અને એની પર હું જો એક હુલી મને વાગે નહીં તો મને ખબર પડે દાદા ડોમલી મેલડી મારા ખાતે કે લખાણી સતરિયો ના સાયા મારી જીવું ના મારી મેલડ્યા કરા દીકરી જીવો હવામાન હુલીના હાથરા પર મારી જીવું હોતી તેથી મેલડી આવી કહી જાય દીકરી જીવો એક હુલી તને વાગના હે એક ફૂલ તને વાગલ તો એની વેદના મને મેલડી ન થાય કે બાપ મને મેલડી ને વેદના થાય કે તા મારી જીવન ખબર પડી કે આ મારા દાદા ડોમલે મને મેલડી હોપડી કરી કે પણ